નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, આજે હું બંસરી નાયક આપની સમક્ષ લઈને આવી છું ધોરણ 11 ગુજરાતી વિષયમાં આપણી જ ટેક્સ્ટબુકનો વ્યાકરણ લેખન એટલે કે ગ્રામર પાર્ટ 3, જેમાં આજે આપણે સમજૂતી લઈશું સંધિ વિશે. સંધિ એ નામ પરથી જ આપ જાણી શકશો કે સંધિ એટલે કે જોડાવવું. ઘણી વખત એક કે બે શબ્દો જોડાઈને પણ એક શબ્દ બને છે. આ શબ્દોમાં સ્વર પણ હોય છે, વ્યંજન પણ હોય છે અને વિસર્ગનો પણ સમાવેશ થયો હોય છે. જી હા વિદ્યાર્થી મિત્રો, બસ આવા જ સ્વર અને વ્યંજન જોડાઈને જે કોઈ શબ્દો બને છે અથવા તો બે સ્વર કે વ્યંજનને જ્યારે તમને છૂટા છૂટા અલગ બતાવવામાં આવ્યા હોય છે ત્યારે એ બંનેને જોડીને તમારે એની સંધિ કરીને એક શબ્દ બનાવવાનો હોય છે, યા તો ફિર જે કોઈ પણ તમને શબ્દ આપ્યો હોય છે એ શબ્દમાં જે કોઈ પણ અલગ અલગ સ્વર કે વ્યંજનની સંધિ થઈ હોય છે તો એને છૂટા પાડવાની હોય છે. બસ આ જ જે અહીં વ્યાકરણ લેખન ભાગ 3માં આપને સમજાવવામાં આવ્યું છે એની આપણે આજે સમજૂતી લઈશું. તો ચાલો આપણે જોઈએ સંધિ. વિદ્યાર્થી મિત્રો, સંધિનો આપણે પરિચય જો ટૂંકમાં મેળવીએ તો જુદા જુદા વર્ણ અને શબ્દોની જોડાવાની જે ક્રિયા થાય છે તેને સંધિ તરીકે ઓળખવામાં આવે છે. વર્ણ એટલે કે જે કોઈ આપણા મૂળાક્ષરો હોય છે એ કથી જ્ઞ લઈને અને ત્યારબાદ આપણા જે સ્વર હોય છે અથી ઔષધિના, તો આ બધા આપણા વર્ણો છે. અને આ વર્ણ જોડાય છે અથવા તો આ વર્ણ ભેગા થઈને જે શબ્દો બન્યા હોય છે એના વચ્ચે જે જોડવાની ક્રિયા થાય એને સંધિ કહેવામાં આવે છે. સંધિના મુખ્યત્વે 3 પ્રકાર હોય છે. એક તો સ્વર સંધિ, બીજું વ્યંજન સંધિ અને નંબર 3 વિસર્ગ સંધિ. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો છો કે ગુજરાતીમાં સ્વર કયા કયા છે. જેમ અંગ્રેજીમાં તમે AEIOU એને વોવેલ્સ તરીકે ઓળખો છો અને આ વોવેલ્સ એટલે કે ગુજરાતીમાં એને સ્વર કહેવામાં આવે છે. તો ગુજરાતીના વોવેલ્સ એટલે કે સ્વર કયા કયા છે? તો અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, રુ, એ, ઐ, ઓ, ઔ. જ્યાં વિદ્યાર્થી મિત્રો, આ થયા આપણા સ્વર. અને આ દરેક સ્વરની અલગ અલગ માત્રાઓ છે. અહીં આપ જોઈ શકો છો કે ટેબલમાં મેં તમને સ્વર અને એના જ નીચે આ સ્વરની જે કોઈ માત્રા છે તે આપવામાં આવી છે. ત્યારબાદ છે વ્યંજન સંધિ. તો વ્યંજન સંધિ એટલે શું? વ્યંજન એટલે કે આપણા જે કોઈ મૂળાક્ષરો છે, વર્ણો છે, કથી લઈને જ્ઞ સુધીના, જ્યાં વિદ્યાર્થી મિત્રો જેને આપણે કક્કા તરીકે પણ ઓળખીએ છીએ. તો આ જે કથી જ્ઞ સુધીના આપણા જે વર્ણ, જે મૂળાક્ષરો છે એ આપણા વ્યંજન છે. વિદ્યાર્થી મિત્રો, દરેક વ્યંજન એ અડધો હોય છે અને આ દરેક વ્યંજનમાં જ્યારે અ નો ઉમેરો થાય છે ત્યારે એ વ્યંજન આખો બને છે. જેમ કે ક અધિક અ ઇઝ ઇક્વલ ટુ ક. જી હા વિદ્યાર્થી મિત્રો, દરેક વ્યંજન અડધા હોય છે. આપ જોશો તો ઘણી વખત તમને મૂળાક્ષર પછી એક એનામ નીચે સ્લેન્ટિંગ લાઇન જોવાની મળે છે. તો આ સ્લેન્ટિંગ લાઇન જે હોય છે એ એવું દર્શાવે છે કે વ્યંજન અડધો છે અને જ્યારે એમાં અ ઉમેરવામાં આવે છે ત્યારે તે આખો વ્યંજન બને છે. જેમ કે તમે કોઈ પણ અંગ્રેજીમાં સ્પેલિંગ જોશો તો દરેક અંગ્રેજીમાં આપણા નામની જ્યારે સ્પેલિંગ લખવાની હોય છે તો એમાં પણ દરેક વોવેલ્સનો ઉમેરો થયો હોય છે, કારણ કે વોવેલ્સને કારણે જ તો શબ્દ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે તમને આપવામાં આવ્યા છે સ્વર એની તમે માત્રા અહીં જોઈ શકો છો. અની કોઈ માત્રા હોતી નથી. ત્યારબાદ છે બીજો સ્વર છે આ. આની માત્રા છે કનો. એટલે કે કોઈ પણ શબ્દમાં જ્યારે કનો લખવામાં આવ્યો હોય છે ત્યારે આપે સમજવું કે અહીં આ સ્વરનો ઉપયોગ થયો છે. ત્યારબાદ છે અર્ધ ઈ, હસ્વ ઈ જેને કહીએ છીએ આપણે, તમે નીચે જોઈ શકો છો. ત્યારબાદ આવે છે દીર્ઘ ઈ. તો દીર્ઘ ઈની માત્રા પણ દીર્ઘ હોય છે એ તમે જુઓ છો. ત્યારબાદ હસ્વ ઉ,
દીર્ઘઉ, દીર્ઘઉની માત્રા પણ આપ જોઈ શકો છો. ત્યારબાદ ઋની માત્રા, વિદ્યાર્થી મિત્રો ઋની માત્રા જે અર્ધ ગોળાકારમાં હોય છે, જેમ કે અહીં તમે ઉપર સ્પેલિંગ જે જુઓ છો વિસર્ગ, તો ગની ઉપર જે માત્રા લગાવવામાં આવી છે એ ઋની માત્રા છે. ત્યારબાદ આવે છે એ અને એક માત્રા, ત્યારબાદ અને બે માત્રા ઐ, તો બે માત્રા એટલે કે ઐ. ત્યારબાદ કાનો અને એક માત્રા, ત્યારબાદ સ્વર ઔની માત્રા છે કાનો અને બે માત્રા. તો વિદ્યાર્થી મિત્રો અહીં તમે દરેક સ્વરના જે કોઈ પણ માત્રાઓ છે એ માત્રાઓને આપ ધ્યાનમાં રાખશો તો સંધિ કરવાનું અને સંધિ જોડવાનું આપના માટે ખૂબ જ આસાન રહેશે. તો હવે જોઈએ આપણે સંધિના પણ અમુક નિયમો હોય છે એનો અભ્યાસ આપણે કરીએ. હવે સંધિમાં સૌ પ્રથમ આપણે પહેલો પ્રકાર જોઈશું સ્વર સંધિ. સ્વર સંધિમાં સ્વરો એકબીજા સાથે જોડાય છે. વિદ્યાર્થી મિત્રો સ્વરો એકબીજા સાથે જોડાવું એટલે અગાઉ આપને મેં જણાવ્યું એ પ્રમાણે કે જે કોઈ બે શબ્દો ભેગા થઈને જે એક શબ્દ બન્યો હોય છે, હવે જ્યારે આ શબ્દોની સંધિ આપણે છોડવાની હોય છે ત્યારે જે પહેલો શબ્દ હોય છે એના અંતમાં પણ અ સ્વર હોય છે અને બીજો શબ્દની શરૂઆતમાં પણ અ હોય છે. માટે આ સ્વર સંધિનો નિયમ આ પ્રમાણે થશે, અ પ્લસ અ ઇઝ ઇક્વલ ટુ આ, એટલે કે બે અ ભેગા થઈને આ શબ્દ બનશે. એનો મતલબ કે બે સંધિ જ્યારે આપણે છોડેલી આપણને આપવામાં આવેલી હશે એટલે કે અલગ કરેલી આપવામાં આવશે, ત્યારે આ સંધિને જ્યારે આપણે જોડવાનું કામ કરશું ત્યારે એ બંને અ ભેગા થઈને આ બનશે. કઈ રીતે એ આપણે એક્ઝામ્પલ પ્રમાણે જોઈએ. જેમ કે અહીં પહેલો શબ્દ આપવામાં આવ્યો છે સૂર્ય, તો આપ જોઈ શકો છો કે ય અગાઉ આપને જણાવ્યું એ પ્રમાણે કે દરેક વ્યંજનમાં અ છેલ્લે સમાયેલો હોય છે, તો સૂર્યમાં પણ અ છે પ્લસ અસ્ત, એટલે અહીં આ પ્રથમ અક્ષર છે અ. હવે આ બંને શબ્દો ભેગા થઈને બનશે સૂર્યાસ્ત. તો તમે જોઈ શકો છો કે સૂર્યાસ્ત, અહીં યામાં તમે જુઓ છો તો કાનો જોડાયો છે એટલે કે અહીં આની માત્રા જોડાઈ ગઈ છે અને નવો શબ્દ બન્યો છે સૂર્યાસ્ત. ત્યારબાદ પરમ વત્તા અર્થ, અહીં પણ તમે પરમમાં અ પ્લસ અર્થનો અ એ બંને થઈને મની સાથે અ જોડાઈ જશે. હંમેશા વિદ્યાર્થી મિત્રો એ વસ્તુ ધ્યાનમાં રાખવી કે સંધિ જ્યારે જોડવાની આવે છે ત્યારે પ્રથમ અક્ષરમાં જે પેલો બીજો અક્ષર હોય છે એની માત્રા તમારે જોડવાની હોય છે. તો નિયમ પ્રમાણે અહીં પરમના અ છે, લાસ્ટ જે વર્ણ છે એ અ છે, ત્યારબાદ બીજા શબ્દનો પહેલો અક્ષર અ છે, આથી મને કનો લાગશે અને પરમાર્થ બનશે. એવી જ રીતે એક પ્લસ અંત એકાંત. અહીં બીજો નિયમ હવે આપવામાં આવ્યો છે અ પ્લસ આ ઇઝ ઇક્વલ ટુ આ, એટલે કે પ્રથમ શબ્દનો છેલ્લો અક્ષર હશે અ અને બીજા શબ્દનો પ્રથમ અક્ષર હશે આ, તો એ પણ જોડાઈને થશે આ. અહીં આપણે એક્ઝામ્પલ જોઈએ, હિમ વત્તા આલય ઇઝ ઇક્વલ ટુ હિમાલય, વિવેક વત્તા આનંદ ઇઝ ઇક્વલ ટુ વિવેકાનંદ. અહીં તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો અગાઉના પહેલા અક્ષરમાં મ અને બીજો અક્ષર જે છે આ એ જોડાઈને મા થઈ ગયું છે, એ જ રીતે વિવેકાનંદમાં પણ કા થયું છે. બીજો શબ્દ છે દેવ પ્લસ આલય ઇઝ ઇક્વલ ટુ દેવાલય, જળ પ્લસ આશય ઇઝ ઇક્વલ ટુ જળાશય. અહીં તમે અંડરલાઇન કરેલા શબ્દોનો અભ્યાસ કરશો તો આપ સૌને ખ્યાલ આવી જશે કે કઈ રીતે આ સ્વરની માત્રા જોડાઈને એક અલગ જ શબ્દ બની જાય છે. હવે બીજા નિયમ મુજબ આ પ્લસ આ ઇઝ ઇક્વલ ટુ આ થશે. જ્યાં વિદ્યાર્થી મિત્રો પહેલા શબ્દમાં પણ અંતિમ અક્ષર હશે આ અને બીજા શબ્દનો પહેલો અક્ષર હશે આ, તો પણ તમારી સંધિ જોડાઈને થશે આ જ થશે. કઈ રીતે એ આપણે એક્ઝામ્પલમાં જોઈએ છે, વિદ્યા પ્લસ આલય ઇઝ ઇક્વલ ટુ
विद्यालय, अहीं तमे द्या एमां पण आनो उच्चार थाय छे अने आलयमां पण प्रथम अक्षर छे आ। तो तमे जुओ छो तो शब्द ज्यारे बने छे विद्यालय तो ध्यानो ध्याज रहे छे। अंडरलाइन करेला शब्दों तमे जोशो तो आपने ख्याल आवी जशे। चिंता प्लस आतुर इज इक्वल टू चिंतातुर। दया प्लस आनंद इज इक्वल टू दयानंद। वार्ता प्लस आकार इज इक्वल टू वार्ताकार। ज्या विद्यार्थी मित्रों अहीं तमे जोशो तो आ प्लस आ इज इक्वल टू आज रहे छे। प्रथम शब्दों तमे जोशो तो विद्या मां पण आनी मात्रा लागी छे, चिंता मां पण आनी मात्रा ज छे तामा, या मां पण आनी मात्रा अने वार्ता मां तानी नीचे पण आनी मात्रा ज लागी छे। आथी आ प्लस आ इज इक्वल टू आज रहे छे। हवे आगळनो नियम जोईए। हस्वई एनी सामे हस्वई अथवा तो दीर्घई बेमांथी कोई पण होय तो संधि जोड़ती वखते थशे दीर्घई। एटले कि विद्यार्थी मित्रों ज्यारे पहलो अक्षर में हस्वई होय अने बीजा अक्षरना शुरुआत में दीर्घई होय के हस्वई हसे तो पण हस्वईनु दीर्घई ज थई जशे। कई रीते तो ए आपणे जोईए। कवि अहीं तमे जोशो तो वीमा हस्वई छे प्लस ईश्वर। अहीं तमे जोशो तो ईश्वर मां ई ए दीर्घ ई छे। तो आ बन्नेनो शब्द एटले के संधि जोड़ाईने थशे कविश्वर। अहीं तमे जुओ तो व ने दीर्घ ई नी मात्रा लगवामां आवी छे तो जेथी करीने आपणो हस्वई अने दीर्घ ई ए बन्ने जोड़ाईने थशे दीर्घ ई। बीजो शब्द जोईए। रवि प्लस इंद्र इज इक्वल टू रविन्द्र। अहीं पण तमे अंडरलाइन करेला वर्ड जोशो तो ख्याल आवशे। देवी प्लस इच्छा देविच्छा। परी प्लस इच्छा परीक्षा। आ नियम प्रमाणे विद्यार्थी मित्रों हस्वउ हशे अने एनी सामे हस्वउ हशे के दीर्घउ हशे संधि जोड़ती वखते बन्ने उभेगा थईने दीर्घउ ज बनशे। आमां विद्यार्थी मित्रों जे हस्वई अने दीर्घईना नियममां आपणे जोयुं प्रमाणे दीर्घई ज थाय छे। आम हस्वउ अने दीर्घउ ए बन्नेनी संधि ज्यारे जोड़वामां आवे छे त्यारे दीर्घउ ज लखाय छे। जोईए उदाहरण प्रमाणे। सिंधु प्लस उर्मी इज इक्वल टू सिंधुर्मी। अहीं तमे जोशो तो अंडरलाइन करेला वर्डमां धूनी नीचे जे अंडरलाइन करी छे एमां हस्वउ छे अने बीजो शब्द जे आपणो छे उर्मी एमां उ दीर्घउ छे। तो सिंधुर्मीनी ज्यारे स्पेलिंग लखवामां आवे छे एटले के जोडणी लखवामां आवे छे त्यारे धની નીચે દીર્ઘઉ લખવામાં આવે છે। એવી જ રીતે અનુ વત્તા ઉત્તર ઇઝ ઇક્વલ ટુ અનુત્તર। એમાં પણ તમે જોશો તો નની નીચે હસ્વઉ છે અને ઉત્તરમાં પણ હસ્વઉ જ છે। તો તમે જોશો તો જ્યારે એની સંધિ જોડવામાં આવે છે ત્યારે અનુત્તર લખાય છે પરંતુ જે હસ્વઉ હોય છે એમાં નોની સાથે દીર્ઘઉ જોડવામાં આવે છે। ત્યારબાદ બહુ પ્લસ ઉર્મી બરાબર બહુર્મી। ભાનુ પ્લસ ઉદય ઇઝ ઇક્વલ ટુ ભાનુદય। તો જોયું વિદ્યાર્થી મિત્રો અહીં પણ તમે જોઈ શકો છો દીર્ઘઉ પ્લસ દીર્ઘઉ હોય હસ્વઉ હોય એ બંનેમાં તમારે સંધિ જોડાઈને બનશે દીર્ઘઉ। નેક્સ્ટ અ કે આ પ્લસ હસ્વઈ કે દીર્ઘઈ એ બંનેને જ્યારે સંધિ જોડવામાં આવશે ત્યારે આ અ કે આ અને ઈ હશે એ જોડાઈને બની જશે અને એક માત્રા એ। તો એ કઈ રીતે બનશે જોઈએ આપણે। અહીં તમે જોશો તો હરી એમાં રીમાં હસ્વઈ છે પ્લસ ઇન્દ્ર ઇન્દ્રમાં પણ હસ્વઈ છે તો રી અને ઇન્દ્રનો ઈ એ બંને હસ્વઈ જોડાઈને બનશે અનેકાનો એક માત્રા જેમાં રને
एक मात्रा लागशे अने शब्द बनशे हरेन्द्र। हरी प्लस इंद्र इज इक्वल टू हरेन्द्र। अहीं तमे जोशो तो रने एक मात्रा रे। ख्याल आव्यो तमने? कल्प वत्ता ईश इज इक्वल टू कल्पेश। कला प्लस इंदु इज इक्वल टू कलेन्दु। महा प्लस ईश इज इक्वल टू महेश। नरेन प्लस इंद्र इज इक्वल टू नरेन्द्र। अहीं विद्यार्थी मित्रों तमे भावेश रमेश आवा बधा शब्दोमां पण आज नियम लागू पड़शे। नेक्स्ट नियममां आपणे जोईशुं अ के आ एनी सामे हस्व उ के दीर्घ उ हशे तो संधि जोड़ाईने बनशे अने कानो एक मात्रा ओ। विद्यार्थी मित्रों फॉर एक्जाम्पल तरीके आपणे जोईशुं महा प्लस उदय इज इक्वल टू महोदय। अहीं तमे अंडरलाइन करेला अक्षर जे छे एनो अभ्यास करशो तो ख्याल आवशे कि कई रीते अ ने आनी साथे जे दीर्घउ अने हस्वउ ए बन्नेनी संधि ज्यारे जोड़ाय छे तो ओ कई रीते परिणाम स्वरूपे आपणने मळे छे। जेम के महामा हा एटले एमां तमे आनी मात्रा जोई शको छो। प्लस उदय उदयमां तमे जुओ छो तो हस्वउ छे। तो हवे ज्यारे आ जोड़णी आ संधि ने छूटी पाड़वामां आवे छे तो शब्द बने छे महोदय। अहींया ह ने क नो अने एक मात्रा लगावामां आवी छे। ए ज रीते देव प्लस उर्मी इज इक्वल टू देवोर्मी। महा प्लस उर्मी इज इक्वल टू महोर्मी। पर प्लस उपकार इज इक्वल टू परोपकार। सर्व प्लस उदय इज इक्वल टू सर्वोदय। विद्यार्थी मित्रों अहीं तमे खास एक वात नोंधनी तरीके लई शको छो कि प्रथम शब्द जे होय छे आ प्रथम शब्दनो जे अंतिम अक्षर होय छे ए ज अक्षरमां तमारे आपणे जे परिणाम स्वरूपे चेन्ज करवानो होय छे ए अहीं ज थई जतो होय छे। જેમ કે મહામાં હામાં હો થયું, વનું વો થયું, ત્રીજા શબ્દમાં પણ હાનું હો થયું, પરોપકારમાં પણ રો થયું અને સર્વમાં પણ વોમાં જ થયું। તો આ તમે ખાસ નોંધ તરીકે લઈ શકો છો। નેક્સ્ટ નિયમ પ્રમાણે આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો અ પ્લસ રુ ઇઝ ઇક્વલ ટુ થશે અર। એટલે કે જે કોઈ પણ શબ્દમાં તમે આ બંને સ્વર સંધિ કરશો ત્યારે એના ઉચ્ચાર સ્વરૂપે અર નીકળશે। જોઈએ આપણે રાજ જેમાં જની સાથે અ જોડાયેલો છે પ્લસ ઋષિ એટલે કે પ્રથમ અક્ષર જે છે એ છે રૂ। તો હવે થશે શું વિદ્યાર્થી મિત્રો જ પછી અર શબ્દનો ઉચ્ચાર થઈને શી લખાશે એટલે કે શી અક્ષર જે છે એના ઉપર રેફની માત્રા લગાવશે અને શબ્દ બનશે રાજર્ષિ। વિદ્યાર્થી મિત્રો જે કોઈ પણ વર્ણ ઉપર રેફની માત્રા લગાવવામાં આવે છે એના પહેલા અરનો ઉચ્ચાર થાય છે આ વાત તમારે ખાસ ધ્યાન રાખવી। જે કોઈ પણ શબ્દમાં જ્યારે અરનો ઉચ્ચાર થાય છે આ અરનો ઉચ્ચાર થયા પછીના તરતના વર્ણ ઉપર રેફની માત્રા લગાવવામાં આવે છે આ વાત આપ ખાસ ધ્યાનમાં રાખશો। જેવી રીતે કે અહીં તમે જોશો રાજર્ષિ તો શી ઉપર જ્યારે રેફ લગાવવામાં આવે છે એ પહેલાં આપણે અરનો ઉચ્ચાર કરીએ છીએ। બીજો અક્ષર આપણે શબ્દ જોઈશું તો ખ્યાલ આવશે મહા પ્લસ ઋષિ મહર્ષિ। સપ્ત પ્લસ ઋષિ બરાબર સપ્તર્ષિ। બ્રહ્મ પ્લસ ઋષિ ઇઝ ઇક્વલ ટુ બ્રહ્મર્ષિ। આ વાત ખાસ આપ ધ્યાનમાં રાખજો વિદ્યાર્થી મિત્રો રેફ આપણે હંમેશા અરનો ઉચ્ચાર થયા પછીના વર્ણ પર જ લગાવવાની હોય છે। નેક્સ્ટ નિયમ પ્રમાણે અ કે આ સ્વર હોય એની સામે અને એક માત્રા સ્વર આવે છે તો એ સ્વર સંધિ જોડાઈને બને છે અઈ એટલે કે અને બે માત્રા અઈ થઈ જાય છે। કઈ રીતે તો એ જોઈએ આપણે તથા પ્લસ એવ ઇઝ ઇક્વલ ટુ તથૈવ। અગાઉ તમને કહ્યું તે પ્રમાણે કે પહેલા શબ્દનો જે બીજો અક્ષર હોય છે એમાં જ આપણા નિયમ પ્રમાણે જે તે સંધિની માત્રા લાગતી હોય છે। આપ જોઈ શકો છો અહીં
કે થને કાનો થા છે અને બીજા અક્ષરમાં અને એક માત્રા એ છે, તો થની સાથે જ સંધિનો બદલાઈ જશે અને થને બે માત્રા થઈને થઈ થઈ જશે અને આપણો શબ્દ નવો બનશે તથૈવ. ત્યારબાદ સદા વત્તા એવ ઇઝ ઇક્વલ ટુ સદૈવ. ત્યારબાદ રસ વત્તા ઐક્ય ઇઝ ઇક્વલ ટુ રસૈક્ય. હવે બીજો નિયમ જોઈએ. અ કે આની માત્રા એટલે કે સ્વર હોય અને એની સામે જો અને કાનો બે માત્રા અવ સ્વર હોય તો આ સંધિ જોડતી વખતે અવ આ જ શબ્દ રહેશે. જેમ કે ગુણ પ્લસ ઓઘ ગુણોગ, ગુણોગ એટલે કે ગુણનો પ્રવાહ. તો અહીં તમે જોશો તો અણ આપવામાં આવ્યો છે અને એની સામે સ્વર તરીકે ઓ છે, તો અણને કાનો બે માત્રા ણૌ થઈ જાય છે, ગુણૌધ. ત્યારબાદ વન પ્લસ ઔષધિ વનૌષધિ, અહીં પણ નને કાનો અને બે માત્રા થઈ જશે. ત્યારબાદ ઉત્તમ વત્તા ઔષધિ ઇઝ ઇક્વલ ટુ ઉત્તમ ઔષધિ. નવા નિયમ પ્રમાણે હવે આપણે આગળ વધીએ. સ્વર સંધિમાં ઈ સ્વર પછી એટલે કે દીર્ઘઈ કે હસ્વઈ પછી કોઈ પણ વિજાતીય સ્વર આવે તો ય વ્યંજન મૂકવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, વિજાતીય સ્વર એટલે કે જુદા વર્ગના સ્વર. જુદા વર્ગના એટલે કઈ રીતે? તો આપણે એક્ઝામ્પલ જોઈએ. પ્રતિ, હવે અહીં તમે જુઓ તો તને હસ્વઈ ઈ આપવામાં આવી છે. હવે હસ્વઈની સામે બીજો જ સ્વર એ આપવામાં આવ્યો છે. તો અગાઉ આપણે જોઈ ગયા એ પ્રમાણે દરેક સ્વર હંમેશા સરખા આવતા હોય છે, જો અહીંયા તમે વિજાતીય સ્વર એટલે કે સ્વર એ બદલાઈ જતો હોય છે. તો હસ્વઈની સામે અહીં એ સ્વર છે, જેથી કરીને આપણા નિયમ પ્રમાણે અહીં ય વ્યંજન મૂકવામાં આવશે. તો શબ્દ બનશે પ્રતિ પ્લસ એક ઇઝ ઇક્વલ ટુ પ્રત્યેક. અહીં તમે એકની જગ્યાએ એની જે સંધિ જ્યારે આપણે જોડશું તો એનું થઈ જશે ય, પ્રત્યેક. અહીં ઈ અને એ બે જોડાઈને બની જશે ય, એટલે કે ઈની માત્રા પ્લસ એની માત્રા ઇઝ ઇક્વલ ટુ એ. ત્યારબાદ અતિ પ્લસ અંત અત્યંત, પ્રતિ પ્લસ ઉત્તર પ્રત્યુત્તર. એવી જ રીતે સ્વર સંધિમાં હસ્વઉ કે દીર્ઘઉ સ્વર પછી કોઈ પણ વિજાતીય સ્વર આવે તો વ વ્યંજન મૂકવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં પણ સેમ અગાઉ આપણે જોઈ ગયા, ઈ સ્વર પછી કોઈ વિજાતીય સ્વર હોય તો ય મુકાય છે. એવી રીતે જ્યારે પ્રથમ શબ્દ જે આપને આપ્યો હોય છે એમાં ઉ જ્યારે સ્વર લાગે છે ત્યારે એ વ વ્યંજન તરીકે એની સંધિ જોડવામાં આવે છે. દાખલા તરીકે સુ પ્લસ અચ્છ ઇઝ ઇક્વલ ટુ સ્વચ્છ, સુ પ્લસ આગત ઇઝ ઇક્વલ ટુ સ્વાગત. વ્યંજન સંધિમાં વિદ્યાર્થી મિત્રો, વ્યંજન સાથે જ્યારે સ્વર કે વ્યંજન સ્વયં પોતે જોડાય છે ત્યારે તેને વ્યંજન સંધિ કહેવામાં આવે છે. દાખલા તરીકે નિશ પ્લસ ચિંત ઇઝ ઇક્વલ ટુ નિશ્ચિંત. અહીં તમે જોશો તો સ એ અડધો જ છે, એટલા માટે એ વ્યંજન છે, અને ચિંતમાં પણ તમે જોશો તો એ પણ વ્યંજન જ છે. આમાં ઘણા બધા નિયમો હોય છે વિદ્યાર્થી મિત્રો વ્યંજન સંધિમાં, પરંતુ અમુક એ બધા નિયમોમાં અપવાદરૂપ પણ આવે છે. બીજો આપણે જોઈએ સંધિ, તત પ્લસ લીન ઇઝ ઇક્વલ ટુ તલ્લીન, નીર પ્લસ નય ઇઝ ઇક્વલ ટુ નિર્ણય. ત્યારબાદ હવે આવે છે વિસર્ગ સંધિ, જે આપણો ત્રીજો પ્રકાર છે. વિસર્ગ સંધિ એટલે કે વિદ્યાર્થી મિત્રો, વિસર્ગનો અર્થ થાય છે જે બે ડબલ ડોટમાં આવે છે તે. જ્યારે તમે ઘણા બધા એવા શબ્દો કે તેમાં તમે આ જે છે એનો ઉપયોગ થતો જોતા જ હશો, તો આ જે ડબલ ડોટની સાઇન આવે છે એને વિસર્ગ કહેવામાં આવે છે. સાથે જ્યારે સ્વર અથવા તો વ્યંજન સાથે વ્યંજન જોડાય છે ત્યારે તેને વિસર્ગ સંધિ કહેવામાં આવે છે.
જે હા વિદ્યાર્થી મિત્રો, વિસર્ગ સાથે સ્વર પણ જોડાય અથવા તો વ્યંજન અને વ્યંજન પણ જોડાય તો એને વિસર્ગ સંધિ કહે છે. તો કઈ રીતે આપણે એ જોઈએ. નિહ પ્લસ સફળ ટુ નિષ્ફળ. મનહસ રથ ઇઝ ઇક્વલ ટુ મનોરથ. નિહ પ્લસ રવ ઇઝ ઇક્વલ ટુ નીરવ. અંતઃ પ્લસ કરણ ઇઝ ઇક્વલ ટુ અંતઃકરણ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આપણી સંધિના પ્રકારો અને સંધિ માટેના નિયમો. આશા રાખું છું જે કંઈ પણ નિયમો અહીં તમને બતાવ્યા છે અને સાથે સાથે જે કંઈ અંડરલાઈન કરીને તમને સમજાવવાની અહીં જે પ્રયત્ન કર્યો છે એ પ્રમાણે આપ સૌને ખ્યાલ આવી જ જશે કે કઈ રીતે સંધિ જોડવામાં આવે છે અથવા તો એને સંધિ છોડવાની હોય ત્યારે પણ આ જ નિયમો લાગુ પડતા હોય છે. તો આપ આ બધા જ નિયમોનો વ્યવસ્થિત રીતે અભ્યાસ કરશો તો સંધિ જોડવાનું હશે કે છોડવાનું હશે આ દરેક નિયમોને આધારે તમારું વાંચન રાખશો તો આપને સંધિ ચોક્કસ સમજ આવી જશે. નવા ટોપિક સાથે જલ્દીથી આપણે ફરી મળીશું. ત્યાં સુધી બંસરી નાયકના આપ સૌ કોઈને નમસ્કાર.